બોટાદની સોનવાલા હોસ્પિટલમાં પ્રસૂતિ માટે એડમિટ થયેલા માતા અને શિશુ બંનેના વારાફરતી મોત નિપજતા પરિવાર દ્વારા ડોક્ટર નશો કરેલી હાલતમાં હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા ત્યારે પોલીસ દ્વારા ડોક્ટરની કરવામાં આવી ધરપકડ. બોટાદ ખાતે ગઈકાલે તારીખ 26ના રોજ બપોરના 4:30 કલાકે પ્રસૂતિ માટે કામિનીબેન જસવંતભાઈ ચાંચિયા જેઓ આવેલ અને એડમિટ થયા હતા. ત્યારબાદ સાંજના 6:30 કલાકે વેક્યુમ પદ્ધતિથી પ્રસૂતિ કરાવવામાં આવી હતી. ત્યારબાદ અંદાજે 1 કલાક બાદ બાળકીનું મૃત્યુ થવા પામ્યું હતું અને ત્યારબાદ રાત્રિના સમયે માતાનું પણ મૃત્યુ થવા પામ્યું હતું. ત્યારબાદ મૃતકના પરિવાર દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી અને ડોક્ટર નશાની હાલતમાં હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે જવાબદાર ડોક્ટર ઉપર અનેક આક્ષેપ થયા હતા અને બોટાદ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન કે વ્યાસ દ્વારા ફરજ પર હાજર અને ઓપરેશન કરનાર ડોક્ટર સી જે લાખાણીની ધરપકડ કરી બ્લડ સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ અને લાશને પણ પીએમ માટે ભાવનગર ખાતે મોકલી આપેલ. ત્યારે મહિલાની પ્રથમ જ ડિલિવરી હોવાનું જાણવા મળ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે જેને ભગવાન જેટલું જ બિરુદ આપવામાં આવે છે તેવા ડોક્ટર જ નશાની હાલતમાં ઓપરેશન કરતા. સાહેબ, ગઈકાલે સોનાવાડા હોસ્પિટલ અનુપરના એક દર્દી કામિનીબેન અને નવજાત બાળકનું ત્યાં મૃત્યુ થયું તેવી વાત છે, શું છે હકીકત તપાસ દરમિયાન? ગઈકાલે બોટાદ જિલ્લાના સોનાવાલા સરકારી દવાખાને કામિનીબેનને દાખલ કરેલા, એમને ડિલિવરી બાબતે એડમિટ કરેલ હતા, પરંતુ એ ડિલિવરી દરમિયાન એ બેનને તબિયત નાદુરસ્ત થતા અને એમને જે નવજાત બાળક છે એ અવસાન પામેલ અને એ ડૉક્ટર પરેશ કુમાર જયરામભાઈ લાખાણી, એ ડૉક્ટર ત્યાં સરકારી ડૉક્ટર તરીકે ફરજ બજાવે છે, એમને આ ડિલિવરી જે છે એ કરેલી. એની અંદર એના જે મરણ જનાર છે બેન, એમના સગાવાલાઓએ એવો આક્ષેપ કરેલા કે ડૉક્ટરે કોઈ કેફી પીણું પીધેલું છે અને એમણે આમાં બેદરકારી દાખવેલ છે, જેથી કરીને અમે મરણ જનારના ડેડ બોડીને પોલીસ જાપ્તા સાથે ભાવનગર સર્ટી હોસ્પિટલમાં મોકલેલ છે. ભાવનગર સર્ટી હોસ્પિટલમાં પેનલથી એનું જે ડૉક્ટરો પોસ્ટમોર્ટમ કરે અને એનું અમે ઇન્વેસ્ટિગેશન કરીએ અને એની અંદર જે પણ અભિપ્રાય આવે એ પ્રમાણે આગળ આની તપાસ ચાલુ છે. એમાં પરિવારે જે પણ આક્ષેપ કર્યા એ ડોક્ટરને પોલીસે પૂછપરછ માટે બોટાદ પોલીસ સ્ટેશન બોલાવી એમના બ્લડ સેમ્પલ લેવડાવેલ છે, એમનું પંચકામ કરેલ છે અને એના સેમ્પલિંગ જે FSLમાં જાય અને એના જે પ્રમાણે ઉપરથી અભિપ્રાય આવે એ પ્રમાણે. આપનો પરિચય? હું ડૉક્ટર જે ઓ માઢક, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી બોટાદ અને ઇન્ચાર્જ વિભાગીય નાયબ નિયામક ભાવનગર છે. કામિનીબેન જસવંતભાઈ ચાંચિયા છે, 25 વર્ષના છે, અલમપુરના છે. ગઈકાલે તારીખ 26/11 રોજ 4:30 અંદાજે દાખલ થયેલા. પ્રથમ સુવાવડ હતી એમની, દાખલ કરીને એમને જરૂરી સારવાર આપેલી. ડિલિવરી છે એ વેક્યુમથી કરવી પડી હતી. ફરજ પરનો સ્ટાફ છે એમના જણાવ્યા પ્રમાણે ડિલિવરી પછી એમને ખૂન બંધ નહોતું થતું, બ્લીડિંગ શરૂ થયું હતું અને એના કારણે એમને ખાનગી ગાયનેકોલોજીસ્ટ પાસે તાત્કાલિક રિફર કરવામાં આવેલા અને મરણ ગયેલા છે. બાળકનું પણ અનફોર્ચ્યુનેટલી મૃત્યુ થયું છે. ખૂબ જ દુઃખદ બનાવ છે. એક માં અને એ પણ યુવા ઉંમરના આપણે ગુમાવ્યા છે. બનાવ જે છે એ જ વખતે એની તપાસ માટે, પોસ્ટમોર્ટમ માટે અત્યારે સર્ટી હોસ્પિટલમાં મોકલવામાં આવેલી છે, સિવિલ હોસ્પિટલ સોનાવાલા હોસ્પિટલના તંત્ર દ્વારા. અને હું અત્યારે એની વિશેષ તપાસ માટે, પ્રાથમિક તપાસ માટે આવ્યો છું. પોલીસ તરફથી ઓફિશિયલ કોમ્યુનિકેશન હજી વિભાગ સાથે થયું નથી. મળતી માહિતી પ્રમાણે ડોક્ટર જે ફરજ પરના તબીબી અધિકારી છે એમને પોલીસ તપાસ અર્થે લઈ ગયેલ છે અને એમના
કસ્ટડીમાં, પોલીસ કસ્ટડીમાં છે અત્યારે. બનાવની ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવશે અને જવાબદારો પૈકી કોઈને પણ છોડવામાં નહીં આવે, બિલકુલ નહીં છોડવામાં આવે. મારું નામ વિઠ્ઠલભાઈ વિવાજા. વિઠ્ઠલભાઈ, અત્યારે સોનાવાલા હોસ્પિટલમાં શું બન્યું? સોનાવાલા હોસ્પિટલની અંદર મારી ભાણીના આજે ચારેક કલાક પહેલાં બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં લાવ્યા હતા, તે દરમિયાન આ ડૉક્ટર લાખાણી એની માટે સિજર ડિલિવરી માટે લાવ્યા હતા અને ડિલિવરીની અંદર બાળકને ખેંચીને કાઢીને ખેંચીને બાળકને કાઢ્યું, એના અનુસંધાને અંદરની જે કાંઈ ધોરી ન હતી તૂટી ગઈ છે, એના અનુસંધાને બે મા દીકરીનો મૃત્યુ થયું છે. અમારા આગળની કાર્યવાહી એક જ છે કે જ્યાં સુધી એની ડૉક્ટરની ઉપર ફરિયાદ ન થાય અને જ્યાં સુધી એની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમારે એની ડેડ બોડી કાલે પણ ઉપાડવાની થતી નથી. ખાસ બીજું એક ધ્યાનમાં આવ્યું હતું કે બેનને બીજી હોસ્પિટલે રિફર કરવામાં ત્યારે એમ્બ્યુલન્સની સુવિધા નહોતી મળી, એમાં પણ અમે એને રજૂઆત મારા ભત્રીજા એને કરી હતી, અહીંયા એમ્બ્યુલન્સ હોવા છતાં એને એમ્બ્યુલન્સ અમને આપી નહોતી. KTV ન્યૂઝ ગુજરાતી સાથે હરેશ પડગીર સાથે વિજયસિંહ ચુડાસમા, બોટાદ.